કોમ્પ્યુટર થર્ડ સેમ, જેની અંદર આપણો સબ્જેક્ટ છે માઇક્રોપ્રોસેસર એન્ડ એસેમ્બલી લેંગ્વેજ પ્રોગ્રામિંગ. સૌથી પહેલાં માઇક્રોપ્રોસેસર વિશેની ડેફિનેશન આપણે જોઈ ગયા કે માઇક્રોપ્રોસેસર એ સિલિકોનની બનેલી ચિપ હોય છે અને સિલિકોનમાંથી જે ચિપ બનાવવામાં આવે છે એના પર અલગ અલગ પ્રકારની ઇલેક્ટ્રિકલ પિન આવેલી હોય છે અને જે રીતના માઇક્રોપ્રોસેસરનું વર્ઝન હશે એ રીતના અલગ અલગ નંબર ઓફ પિનનો યુઝ માઇક્રોપ્રોસેસરની અંદર થાય છે. તો હવે આપણે જોઈએ 8085 માઇક્રોપ્રોસેસર, જેની શોધ ઈસવીસન 1976ની આસપાસ ઇન્ટેલ કંપનીએ કરી હતી. તો એ માઇક્રોપ્રોસેસર વિશે આપણે ભણીશું કે 8085 માઇક્રોપ્રોસેસરની અંદર કયા પ્રકારનું બસ સ્ટ્રક્ચર હશે. બસ વિશે આપણને ખ્યાલ છે એવા પ્રકારના વાયર, એવા પ્રકારની લાઇન્સ કે જેના થ્રુ એડ્રેસ સેન્ડ કરવામાં આવે, ડેટા સેન્ડ કરવામાં આવે, તેમજ અલગ અલગ પ્રકારના કંટ્રોલ સિગ્નલ સેન્ડ કરવામાં આવે છે માઇક્રોપ્રોસેસરથી ઇનપુટ આઉટપુટ ડિવાઇસ, કાં તો જે એક્સટર્નલ ઓર ઇન્ટરનલ મેમરી સ્ટોરેજ છે એની અંદર ડેટા કાં તો સિગ્નલ સેન્ડ કરવા માટે જે વાયર્સનો યુઝ થાય છે એને આપણે કહીએ છીએ બસ. તો 8085ની અંદર 3 પ્રકારની બસ આવેલી હોય છે. પહેલી બસ છે એડ્રેસ બસ, બીજા નંબરની બસ છે ડેટા બસ અને ત્રીજા નંબરની બસ છે કંટ્રોલ બસ. ફિગરની અંદર તમે જોઈ શકો છો A0 થી લઈને A15 સુધી 16 લાઇન જે હોય છે એ એડ્રેસ બસ તરીકે યુઝ થાય છે અને એડ્રેસ બસની અંદર જે 16 લાઇન હોય છે એ માઇક્રોપ્રોસેસરથી મેમરી કાં તો પેરિફેરલ ડિવાઇસ, જેને આપણે ઇનપુટ ડિવાઇસ કાં તો આઉટપુટ ડિવાઇસ કહીએ છીએ, એને એડ્રેસ મોકલવાનું કામ કરશે અને એ હંમેશા યુનિડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરશે. તો ડિટેલની અંદર આપણે સ્ટડી કરીએ. એડ્રેસ બસ. એડ્રેસ બસની અંદર A0 થી લઈને A15 સુધી 16 લાઇન આવેલી હોય છે અને એડ્રેસ બસ હંમેશા યુનિડાયરેક્શનલ મોડની અંદર, એટલે કે ફક્ત એક જ દિશાની અંદર એ વર્ક કરશે કે એડ્રેસ બીટ જે છે એ માઇક્રોપ્રોસેસરથી પેરિફેરલ ડિવાઇસને પહોંચાડવાનું કામ એડ્રેસ બસ કરશે અને એનો કોઈ રિવર્સ મોડ નથી કે પેરિફેરલ ડિવાઇસથી એડ્રેસ જે માઇક્રોપ્રોસેસર છે એને મળે એવું નથી. માઇક્રોપ્રોસેસર એડ્રેસ બસનો યુઝ કરીને પહેલા નંબરનું ઓપરેશન જે હોય છે એ પરફોર્મ કરશે કે મેમરીની અંદર લોકેશન કેટલા છે. તો પહેલા નંબરનું ઓપરેશન કયું છે કે માઇક્રોપ્રોસેસર યુઝ ધ એડ્રેસ બસ ટુ પરફોર્મ ફર્સ્ટ ફંક્શન આઇડેન્ટિફાઈંગ અ પેરિફેરલ ઓર મેમરી લોકેશન. 16 address lines are capable of addressing a total of 64 KB memory location. Address location 0 to 15. હવે એડ્રેસ લોકેશન કયા હશે? 0 થી 15 સુધીના. તો પહેલા નંબરનું જે ફંક્શન છે એ એડ્રેસ બસ વડે માઇક્રોપ્રોસેસર પરફોર્મ કરશે કે જે મેમરી છે કાં તો પેરિફેરલ ડિવાઇસ છે, ઇનપુટ ઓર આઉટપુટ ડિવાઇસ, એની અંદર કોઈ લોકેશન ખાલી છે કે નહીં એનું આઈડેન્ટિફિકેશન કરવાનું કામ એડ્રેસ બસ થ્રુ માઇક્રોપ્રોસેસર કરશે. When 8085 want to access a peripheral or memory location, it places the 16-bit address on the address bus and then send the appropriate signal. કે જ્યારે પણ 8085 માઇક્રોપ્રોસેસરને પેરિફેરલ ડિવાઇસ કાં તો મેમરી લોકેશનની જરૂર પડશે ત્યારે એ 16 બીટ એડ્રેસ લાઇન જે છે એની અંદર 60 બીટ એડ્રેસ જે છે એની અંદર પ્લેસ કરશે, એની અંદર મૂકશે અને એને
જે કોઈ ઓપરેશન પરફોર્મ કરવું છે એ ઓપરેશનના સિગ્નલ એ પેરિફેરલ ડિવાઇસને કાં તો મેમરીને સેન્ડ કરશે. તો એડ્રેસ બસ થ્રુ ઓનલી એડ્રેસ સેન્ડ કરવામાં આવે છે મેમરી લોકેશનને અને પેરિફેરલ ડિવાઇસને ફ્રોમ માઇક્રોપ્રોસેસર, ને એ ફક્ત યુનિડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરશે. હવે બીજા નંબરની બસ છે ડેટા બસ. It consists of 8 data line D0 to D7. It operates in bidirectional mode. The data bit are sent from microprocessor to peripheral device as well as from the peripheral device to the microprocessor. The microprocessor uses the data bus to perform second function, transfer binary information, data and instruction. Data range 0 to 15. હવે આની અંદર ફક્ત 8 બીટ જે ડેટા છે એ સેન્ડ થશે. ડેટા રેન્જ હશે 0 થી 7 સુધીની. તો ડેટા બસનો યુઝ બાયડાયરેક્શનલ મોડની અંદર આપણે કરીએ છીએ કે ડેટા બસ જે છે એ બંને દિશાની અંદર વર્ક કરશે. માઇક્રોપ્રોસેસરથી ડેટા પેરિફેરલ ડિવાઇસ એટલે ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ બંનેને સેન્ડ કરશે, તેમજ ઇનપુટ ડિવાઇસમાંથી જે પણ ઇન્સ્ટ્રક્શન હશે એ એક્સેપ્ટ કરશે માઇક્રોપ્રોસેસર. ઓકે, તો ડેટા બસ બાયડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરશે અને જેની અંદર ડેટા લાઇન છે 8 D0 થી D7, અને એ બીજા નંબરનું ઓપરેશન પરફોર્મ કરશે કે પહેલા નંબરનું ઓપરેશન આપણે જોઈ ગયા એડ્રેસ બસ શું કરશે, મેમરી લોકેશન આઈડેન્ટિફાઈ કરશે, પ્લસ સેકન્ડ ડેટા બસ જે છે એ બાઇનરી બીટ છે એને ટ્રાન્સફર કરશે. ઓકે, control bus. It comprises of various signal line that carry synchronizational signal. The microprocessor uses such line to perform third function, provide timing or synchronization signal, જેને બીજા શબ્દની અંદર જો આપણે કહીએ તો કંટ્રોલ સિગ્નલ પણ કહીએ છીએ, કે માઇક્રોપ્રોસેસર જે છે એ ત્રીજા નંબરનું ફંક્શન પરફોર્મ કરશે, ટાઈમિંગ અને સિંક્રોનાઇઝેશન. ટાઈમિંગ એટલે કે અમુક ટાઈમ લિમિટની અંદર, ટાઈમ પિરિયડની અંદર જે બી ઓપરેશન પરફોર્મ થવું જોઈએ એ ઓપરેશન પરફોર્મ કરવાનું કામ માઇક્રોપ્રોસેસરનું રહેશે અને એને ટાઈમિંગ આપવાનું કામ કંટ્રોલ બસ કરશે. સિંક્રોનાઇઝેશન એટલે કે આપણે કોઈ રિક્વેસ્ટ કરીએ છીએ અને જ્યારે આપણને એનું એકનોલેજમેન્ટ મળે છે, એટલે હેન્ડશેક જેવું, કે આપણે આગળ હાથ મિલાવવા માટે આપણો હાથ લાંબો કરીએ અને સામેવાળો વ્યક્તિ પણ આપણી જોડે હાથ મિલાવે, એને આપણે કહીએ છીએ સિંક્રોનાઇઝેશન. એટલે કે હેન્ડશેકિંગ જેવી જે પ્રોસેસ છે એ પરફોર્મ કરવાનું કામ કંટ્રોલ બસ કરશે. હવે જોઈએ 8085નું જે ઇન્ટરનલ સ્ટ્રક્ચર છે એની અંદર અલગ અલગ પ્રકારના સેક્શન આવેલા છે. તો 8085 બસ ઓર્ગેનાઇઝેશનનું આર્કિટેક્ચર, ઇન્ટરનલ સ્ટ્રક્ચર આપણે જોઈશું. સૌથી પહેલાં 8085 માઇક્રોપ્રોસેસરની અંદર ઇન્ટરપ્ટ કંટ્રોલ, જેની અંદર 6 પિન આવેલી હોય છે. ઇન્ટરપ્ટ રિક્વેસ્ટ, ઇન્ટરપ્ટ એકનોલેજમેન્ટ, RST 7.5, RST 6.5, RST 5.5 અને લાસ્ટ ટ્રેપ સિગ્નલ. બીજા નંબરનું જે સેક્શન છે એ છે સિરિયલ ઇનપુટ આઉટપુટ કંટ્રોલ. સિરિયલ ઇનપુટ ડેટા, સિરિયલ આઉટપુટ ડેટા, એ બે સિગ્નલનો યુઝ સિરિયલ ઇનપુટ આઉટપુટ કંટ્રોલ સેક્શનની અંદર થશે. હવે 8 બીટ ઇન્ટરનલ ડેટા બસ જે છે એ હોરિઝોન્ટલની અંદર તમે જોઈ શકો છો, અને 8 બીટ ડેટા બસ ઓલવેઝ બાયડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરશે.
અલગ અલગ પ્રકારના રજિસ્ટરનો સમાવેશ 8085 આર્કિટેક્ચરની અંદર થાય છે. એમાં ઇમ્પોર્ટન્ટ રજિસ્ટર છે એક્યુમ્યુલેટર, ટેમ્પરરી રજિસ્ટર, ફ્લેગ, ફ્લિપ ફ્લોપ રજિસ્ટર, એરિથમેટિક લોજિકલ યુનિટ અને કેટલાક જનરલ પર્પસ માટેના રજિસ્ટર હોય છે. બી રજિસ્ટર, સી રજિસ્ટર, ડી, ઈ, એચ, એલ, સ્ટેક પોઇન્ટર, પ્રોગ્રામ કાઉન્ટર, ઇન્ક્રીમેન્ટર, ડિક્રીમેન્ટર, એડ્રેસ લેચ, ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર, ઇન્સ્ટ્રક્શન ડીકોડર એન્ડ મશીન સાયકલ એન્કોડિંગ, એરિથમેટિક લોજિક યુનિટ. હવે ટાઈમિંગ એન્ડ કંટ્રોલ સેક્શનની અંદર જે સિગ્નલ છે એના વિશે આપણે જોઈએ. x1, x2, ગ્રાઉન્ડ +5 વોલ્ટેજ, ક્લોક, રેડી, કંટ્રોલ, સ્ટેટસ, ડીએમએ, રીસેટ, એડ્રેસ બફર, એડ્રેસ ડેટા બફર. હવે આ જે 8085 માઇક્રોપ્રોસેસરનું આર્કિટેક્ચર છે એ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. એના વિશે આપણે ડિટેલની અંદર સ્ટડી કરીએ. ALU. ALU perform the arithmetic and logical operation. It is 8-bit register and focus all the arithmetic logic, load and store and input output instruction. ફિગરની અંદર તમે જોઈ શકો છો એરિથમેટિક લોજિકલ યુનિટ. નામ પરથી આપણને ખ્યાલ આવે છે કે એરિથમેટિક લોજિકલ યુનિટ. એરિથમેટિક લોજિકલ યુનિટની અંદર એવું હશે કે જેટલા બી ગાણિતિક તેમજ તાર્કિક ઓપરેશન છે એ બધા એરિથમેટિક લોજિકની અંદર પરફોર્મ થશે એએલયુની અંદર. હવે જનરલ પર્પસ માટેના રજિસ્ટર જે આપણે જોઈ ગયા કે ધેર આર 6 8-bit જનરલ પર્પસ રજિસ્ટર B, C, D, E, H and L. They can also be used as 16-bit register pair as BC, DE and HL. The HL pair is used for storing 16-bit memory address while BC and DC are normally used to store data except in few instructions. હવે જે 6 રજિસ્ટર છે BC, DE, HL એ રજિસ્ટરનો યુઝ આપણે સિંગલ રીતે કરીએ તો સામાન્ય પર્પસ માટે યુઝ થશે કે જેની અંદર કાં તો ડેટા હશે કાં તો ઇન્સ્ટ્રક્શન હશે. પણ એને આપણે એઝ અ પેર બનાવીને BC, DE, HL એ રીતના એક જોડ બનાવીને જો આપણે એનો યુઝ કરીએ તો BC અને DE જે છે એ ડેટાને સ્ટોર કરવા માટે યુઝ થશે, જ્યારે HL રજિસ્ટર જે છે એ મેમરી એડ્રેસ સેવ કરવા માટે યુઝ થશે. એની નીચે આપણે જોઈએ છે PC પ્રોગ્રામ કાઉન્ટર. પ્રોગ્રામ કાઉન્ટરનો યુઝ જે નેક્સ્ટ ઇન્સ્ટ્રક્શન આવશે એને એક્ઝિક્યુટ કરવાનું કામ પ્રોગ્રામ કાઉન્ટર કરશે. જોઈએ પ્રોગ્રામ કાઉન્ટર જે જનરલ રજિસ્ટર છે એની નીચે છે સ્ટેક પોઇન્ટર, એના નીચે છે પ્રોગ્રામ કાઉન્ટર. તો જોઈએ પ્રોગ્રામ કાઉન્ટર. The program counter is a 16-bit register which store address of next instruction to be executed. It is responsible for sequencing the program execution. હવે જેટલા બી પ્રોગ્રામ 1 by 1 માઇક્રોપ્રોસેસરને આપવામાં આવશે એ બધા પ્રોગ્રામને સિક્વન્સલી એક્ઝિક્યુટ કરવાનું કામ પ્રોગ્રામ કાઉન્ટર કરશે. નેક્સ્ટ છે સ્ટેક પોઇન્ટર. ઇટ ઇઝ 16-bit રજિસ્ટર વિચ સ્ટોર એડ્રેસ ઓફ ટોપ ઓફ સ્ટેક. હવે સ્ટેક વિશે આપણને સામાન્ય ખ્યાલ તો છે કે સ્ટેક જે છે એ લીફો મેનરની અંદર વર્ક કરે છે. લીફો એટલે કે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. જે બી પ્રોગ્રામ કે જે બી ઇન્સ્ટ્રક્શન સ્ટેકની અંદર હશે, જો સૌથી પહેલાં કોઈ એક પ્રોગ્રામ આવ્યો હોય તો એનું એક્ઝિક્યુશન બધાથી લાસ્ટમાં થશે, પણ જે પ્રોગ્રામ બધાથી લાસ્ટની અંદર આવ્યો હશે એનું એક્ઝિક્યુશન ફર્સ્ટ થશે. ફ્લેગ રજિસ્ટર. It is 8-bit register which contain 5 1-bit flag
used by conditional jump and call instruction. The flags are set or reset according to the result of execution of last arithmetic or logical instruction. The flag register is also known as program status word or F register. હવે ફ્લેગ રજિસ્ટરની સાઇઝ 8 બીટ હોય છે, પણ એની અંદર જે એક્ટિવ બીટ છે એ ફક્ત 5 હોય છે, કે 5 બીટ હંમેશા એક્ટિવ હોય છે અને એનો યુઝ કન્ડિશનલ જમ્પ અને ઇન્સ્ટ્રક્શન કોલ કરવા માટે થશે. હવે ફ્લેગ એ સેટ હશે કાં તો રીસેટ હશે, એ 1 હશે કાં તો 0 હશે, અને એ ડિપેન્ડિંગ હશે કે લાસ્ટ જે પ્રોગ્રામ એક્ઝિક્યુટ કર્યો, કે જે ઓપરેશન આપણે એરેથમેટિક લોજિકલ ઓપરેશન પરફોર્મ કર્યા એના પર ડિપેન્ડ હશે કે ફ્લેગ એ સેટ હશે કાં તો રીસેટ હશે. અને ફ્લેગ રજિસ્ટરનું બીજું નામ પણ છે પ્રોગ્રામ સ્ટેટસ વર્ડ કાં તો એફ રજિસ્ટર. ઘણી વખત એક્ઝામની અંદર પૂછે છે ફૂલ ફોર્મ ઓફ પીએસડબલ્યુ, તો પીએસડબલ્યુનું ફૂલ ફોર્મ થશે પ્રોગ્રામ સ્ટેટસ વર્ડ. ALU વિશે આપણે જોઈ ગયા. It is logic circuit unit which is responsible for performing all the arithmetic and logical operation. The ALU receive the input from accumulator and temporary register and also store result into accumulator. The ALU also access the flag register in order to set or reset the individual flag according to the result it has computed. ફિગરની અંદર જોઈએ, જે એરેથમેટિક લોજિકલ યુનિટ છે ALU છે એ 2 રજિસ્ટરમાંથી ઇન્સ્ટ્રક્શન કાં તો ડેટા એઝ ઇનપુટ તરીકે લેશે. એક્યુમ્યુલેટર અને ટેમ્પરરી રજિસ્ટરમાંથી એરેથમેટિક લોજિકલ યુનિટ ઇનપુટ લેશે અને એ ઇનપુટ પર જે બી ઓપરેશન કમ્પ્યુટ કરવાનું છે, ઓપરેશન આપણને ખ્યાલ છે કે એરેથમેટિક લોજિકલની અંદર એરેથમેટિક ઓપરેશન થશે કાં તો લોજિકલ ઓપરેશન થશે. અને એરેથમેટિક ઓપરેશનની અંદર આપણને ખ્યાલ છે પ્લસ માઇનસ મલ્ટિપ્લિકેશન ડિવિઝન, અને લોજિકલ ઓપરેશનની અંદર એન્ડ ઓર નોટ એક્સક્લુસિવ ઓર જેવા ઓપરેશન લોજિકલ ઓપરેશનની અંદર આવશે. તો એરેથમેટિક લોજિકલ યુનિટ એક્યુમ્યુલેટર અને ટેમ્પરરી રજિસ્ટરમાંથી ઇનપુટ લેશે અને એ ઇનપુટ પર પ્રોસેસ કરીને જે બી રિઝલ્ટ છે એને ફરીથી એક્યુમ્યુલેટર રજિસ્ટરની અંદર સેવ કરશે. આગળ જોઈએ. Instruction register and decoder. During the opcode fetch cycle, the 8-bit opcode of an instruction is transferred into the instruction register. હવે opcode fetch શું છે એ આપણે નેક્સ્ટ ચેપ્ટરની અંદર ડિટેલમાં જોઈશું, પણ હવે હાલ પૂરતું રાખીએ કે opcode જ્યારે પણ ફેચ કરવામાં આવશે ત્યારે સૌથી પહેલાં એ ઇન્સ્ટ્રક્શન રજિસ્ટરની અંદર જશે. The content of the instruction register are received by instruction decoder and it is decoded to find the meaning of the instruction. After decoding the instruction, decoder direct the timing and control signal to perform sequence of event in order to complete the execution of the current instruction. હવે ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર અને ઇન્સ્ટ્રક્શન ડિકોડર જેનો યુઝ માઇક્રોપ્રોસેસરની અંદર જે બી ઇન્સ્ટ્રક્શન આપણે આપીએ છીએ એ આપણી લેંગ્વેજની અંદર આપીએ છીએ, પણ મશીનને ખબર પડે એના માટે આપણી હાયર લેવલ લેંગ્વેજમાંથી મશીન લેવલ લેંગ્વેજની અંદર કન્વર્ટ કરવા માટે કાં તો લોઅર લેવલ લેંગ્વેજની અંદર કન્વર્ટ કરવા માટે ડિકોડરનો યુઝ થાય છે. ઇન્ટરપ્ટ સેક્શન જે એક સૌથી ઇન્ટરેસ્ટિંગ અને સારો એવો ટોપિક છે. ઇન્ટરપ્ટ. There are 5 interrupts in 8085 trap: RST 7.5, RST 6.5, RST 5.5 and interrupt request. The trap is non-maskable while other are maskable. When interrupt come
on one of the pin 8085 suspend current activity, save the status and jump to specific address where interrupt service routine is written, name of the interrupt. હવે ઇન્ટરપ્ટ સિગ્નલ શેના માટે યુઝ થાય છે કે 8085 કોઈ એક એક્ટિવિટી પરફોર્મ કરતું હોય તો એ એક્ટિવિટીને કેન્સલ કરશે અને નેક્સ્ટ જે પણ નવી ઇન્સ્ટ્રક્શન 8085ને આપવામાં આવે એને કમ્પ્લીટ કરવાનું કામ 8085 કરશે, જેને આપણે ઇન્ટરપ્ટ કહીએ છીએ. અને ટ્રેપ એ નોન માસ્કેબલ છે. નોન માસ્કેબલ મીન્સ કે જ્યારે ટ્રેપ સિગ્નલ 8085 માઇક્રોપ્રોસેસરને મળશે તો એને અટકાવી શકાશે નહીં. સિરિયલ કંટ્રોલ સિગ્નલ, જેની અંદર બે પ્રકારના સિગ્નલનો યુઝ થાય છે, એસઆઈડી અને એસઓડી. સિરિયલ ઇનપુટ ડેટા, સિરિયલ આઉટપુટ ડેટા. સિરિયલ ઇનપુટ ડેટા સિગ્નલ એસઆઈડી એ ઇનપુટ રિસીવ કરવા માટે થાય છે, જ્યારે એસઓડી એ આઉટપુટ લાઇન માટે યુઝ કરવામાં આવે છે અને જે એક્સટર્નલ હાર્ડવેર ડિવાઇસ જોડે બંને સિગ્નલ કનેક્ટેડ હોય છે. ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર જોઈએ કે ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર when the instruction decoder decode the instruction, it send necessary signal to timing and control section to perform necessary step in order to complete the execution of the instruction. That step might include the various internal operation like moving content of one register to other register or external operation like memory read, memory write, input output read and input output write. હવે ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર જ્યારે પણ ઇન્સ્ટ્રક્શન રજિસ્ટરને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવે છે ત્યારે મશીન સાયકલ થ્રુ એને ડીકોડ કરીને ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનને સેન્ડ કરવામાં આવે છે. અને જ્યારે પણ જે ઇન્સ્ટ્રક્શન ડીકોડ થયેલા ફોર્મની અંદર હોય છે તો એ જે સિગ્નલ છે, એ જે ઇન્સ્ટ્રક્શન છે, તો એના પર કયા પ્રકારના ઓપરેશન પરફોર્મ કરવા છે એના માટેના જે સિગ્નલ છે એ ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર હોય છે. અને એ સિગ્નલ કયા કયા હોઈ શકે છે કે મેમરી રીડ, મેમરી રાઇટ, ઇનપુટ આઉટપુટ રીડ, ઇનપુટ આઉટપુટ રાઇટ, કે જે પણ ઇન્સ્ટ્રક્શન આપણને મળી છે એ રીડ કરવી છે, રાઇટ કરવી છે વગેરે ઓપરેશન પરફોર્મ એ ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શન થ્રુ કરવામાં આવે છે. 8085ની અંદર આપણે નેક્સ્ટ ટોપિક જોઈએ. જે રીતના આપણે ઉપર જોઈ ગયા કે 8085નું આર્કિટેક્ચર, જેની અંદર કુલ 40 પિનનો યુઝ થાય છે. હવે થ્રુ પિન ડાયાગ્રામ સેમ આર્કિટેક્ચરને આપણે ડિટેલની અંદર શીખીશું. તો સૌથી પહેલા નંબરના છે ક્રિસ્ટલ ઇનપુટ X1 અને X2. આ સિગ્નલ જો આપણે જોઈએ આર્કિટેક્ચરની અંદર તો એ સિગ્નલનો સમાવેશ થાય છે ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર કે X1 અને X2 એ ક્રિસ્ટલ ઇનપુટ તરીકે યુઝ થશે. ત્યારબાદ સિરિયલ ઇનપુટ આઉટપુટ, આ બંને સિગ્નલનો સમાવેશ થાય છે સિરિયલ ઇનપુટ આઉટપુટ સેક્શનની અંદર. ઇન્ટરપ્ટ સેક્શનની અંદર આવશે ટ્રેપ, RST 7.5, 6.5, RST 5.5, ઇન્ટરપ્ટ રિક્વેસ્ટ અને ઇન્ટરપ્ટ એકનોલેજમેન્ટ. ત્યારબાદ એડ્રેસ ડેટા બસ, જે આર્કિટેક્ચરની અંદર સૌથી લાસ્ટની અંદર આપણને જોવા મળે છે કે એડ્રેસ ડેટા બફરની અંદર D0 AD7. હવે જે બી એડ્રેસ છે એની સાઇઝ હંમેશા 16 બીટની હોય છે, એટલે કે 16 બીટ એડ્રેસ લાઇન 8085 માઇક્રોપ્રોસેસરની અંદર હોય છે. પણ જ્યારે એને આપણે એડ્રેસ અને ડેટા બંનેને કમ્બાઈન કરીએ છીએ ત્યારે AD0, AD7 એ રીતના આપણે કન્સિડર કરીએ છીએ. હવે VSS અને VCC સિગ્નલ જે છે એ એક છેડો ગ્રાઉન્ડ માટે
હશે, એટલે કે અર્થિંગ માટે, અને બીજું પાવર સપ્લાય માટે. હવે ટાઈમિંગ અને કંટ્રોલ સિગ્નલની અંદર HLD, હોલ્ડ, clock out, reset in, ready, input output or memory operation, S1, read write address latch enable, ALE, S0. આ સિગ્નલનો સમાવેશ ટાઈમિંગ અને કંટ્રોલ સિગ્નલની અંદર થશે. જોઈએ દરેક સિગ્નલની લિસ્ટ જે છે નીચે મુજબ આપેલી છે, એને ડિટેલમાં જોઈએ. X1 and X2. There are also called crystal input pin. 8085 can generate clock signal internally. To generate clock signal internally, 8085 require external input from X1 and X2. જ્યારે પણ 8085 માઇક્રોપ્રોસેસરને ક્લોક સિગ્નલ જનરેટ કરવાની જરૂર પડશે ત્યારે એને એક્સટર્નલ સિગ્નલની જરૂર પડશે, અને એ એક્સટર્નલ સિગ્નલ જે છે એ 8085 માઇક્રોપ્રોસેસર X1 અને X2 ઇનપુટમાંથી લેશે. તો X1 અને X2નો યુઝ ક્રિસ્ટલ ઇનપુટ તરીકે માઇક્રોપ્રોસેસરની અંદર એટલા માટે કરવામાં આવે છે કે જેની મદદથી આપણે ક્લોક સિગ્નલ ઇન્ટરનલી જનરેટ કરીએ છીએ. રીસેટ ઇન. It is used to reset the microprocessor. રીસેટનો મિનિંગ અહીં અલગ અલગ રીતે આપેલો છે કે માઇક્રોપ્રોસેસરને રીસેટ કરવા માટે રીસેટ ઇન સિગ્નલનો યુઝ થશે. રીસેટિંગ ધ માઇક્રોપ્રોસેસર મીન્સ કે માઇક્રોપ્રોસેસરને રીસેટ કરવું એનો મિનિંગ ક્લિયર ધ પ્રોગ્રામ કાઉન્ટર એન્ડ ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર, ડિસેબલિંગ ઓલ ઇન્ટરપ્ટ એક્સેપ્ટ ટ્રેપ. ટ્રેપ સિવાયના જેટલા બી ઇન્ટરપ્ટ હશે એ બધા ઇન્ટરપ્ટ સિગ્નલને ડિસેબલ કરવામાં આવશે. સિરિયલ આઉટપુટ ડેટા પિન છે એને પણ ડિસેબલ કરવામાં આવશે, અને જેટલી બી બસ છે એ બધી ટ્રાય સ્ટેટ બસની અંદર કન્વર્ટ થઈ જશે. ગીવ હાઈ આઉટપુટ ટુ રીસેટ આઉટ પિન. હવે જ્યારે પણ રીસેટ ઇન પિન લો હશે ત્યારે જ રીસેટ ઇન ફંક્શન પરફોર્મ થશે, અને જે રીસેટ આઉટ પિન છે એને હાઈ આઉટપુટ આપવાનું કામ રીસેટ ઇન પિન કરશે. જ્યારે રીસેટ ઇન પિન લો હશે ત્યારે પ્રોગ્રામ કાઉન્ટર, ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર, પછી જેટલા પણ ઇન્ટરપ્ટ સિગ્નલ છે એ બધા ડિસેબલ કરવામાં આવશે, અને જે 3 બસીસ વિશે આપણે જોઈ ગયા એ ટ્રાય સ્ટેટ બફરની અંદર કન્વર્ટ થઈ જશે. નેક્સ્ટ પિન છે રીસેટ આઉટ. It is used to reset the peripheral device and other IC on the circuit. It is an output signal. It is an active high signal. The output on this pin goes high wherever reset is given low signal. The output remain high long as reset in kept low. હવે રીસેટ આઉટ જે પિન છે એનો યુઝ જેટલા બી પેરિફેરલ ડિવાઇસ છે, કાં તો બીજી આઈસી છે, તો ઇન્ટિગ્રેટેડ સર્કિટ ડિવાઇસીસ છે, એને રીસેટ કરવા માટે, એને 0 કરવા માટે થશે, અને એ ત્યારે જ હાઈ થશે કે જ્યારે રીસેટ ઇન પિન છે એ લો હોય ત્યારે. સિરિયલ ઇનપુટ ડેટાની અંદર 2 પ્રકારની પિન વિશે આપણે જોઈ ગયા, એસઆઈડી અને એસઓડી. SID, it take 1 bit input from serial port 8085 and store the bit at 8 position, most significant bit of the accumulator. Read interrupt mask instruction is used to transfer the bit. હવે સિરિયલ ઇનપુટ આઉટપુટ ડેટા SID પિન જે છે એ ફક્ત 1 બીટ જે સિરિયલ ઇનપુટ પોર્ટ છે એમાંથી લેશે, અને
એક્યુમ્યુલેટરની અંદર MSB એટલે મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ એટલે કે 8 નંબરની જે પોઝિશન હશે એના પર 1 બીટ સેવ કરશે અને એના માટે રીડ ઇન્ટરપ્ટ માસ્કનો યુઝ થશે. સિરિયલ આઉટપુટ ડેટા. સિરિયલ આઉટપુટ ડેટા 8085 માઇક્રોપ્રોસેસર થ્રુ જે એક્યુમ્યુલેટરની અંદર 1 બીટ આપણે મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ તરીકે સેવ કર્યું છે એમાંથી ડેટા લેશે અને એના માટે સિમ ઇન્સ્ટ્રક્શનનો યુઝ કરવામાં આવશે. ફરીથી જોઈ લઈએ સિરિયલ ઇનપુટ ડેટા અને સિરિયલ આઉટપુટ ડેટા. એસઆઈડી સિગ્નલ જે છે એ ઇનપુટ થ્રુ 1 બીટ લેશે અને એક્યુમ્યુલેટરની અંદર મોસ્ટ સિગ્નિફિકન્ટ જે એનું લોકેશન છે એના પર 1 બીટ સેવ કરશે. ત્યારબાદ સિરિયલ આઉટપુટ ડેટા જે એક્યુમ્યુલેટરની અંદર 1 બીટ ઇનપુટમાંથી જે પણ આપણને લીધું છે 1 બીટ ડેટા જે હશે એ એક્યુમ્યુલેટરમાંથી આઉટપુટ સિરિયલ પોર્ટને પહોંચાડશે ને એના માટે યુઝ કરશે સેટ ઇન્ટરપ્ટ માસ્ક. ટ્રેપ. હવે ટ્રેપ વિશે આપણે જોઈએ. ટ્રેપ ઇઝ અ નોન માસ્કેબલ ઇન્ટરપ્ટ. It has the highest priority. It cannot be disabled. It is both edge and level trigger. It means trap signal must go from low to high and must remain high from certain period of time. Trap is usually used for power failure and emergency setup. હવે ટ્રેપ સિગ્નલનો બેઝિક યુઝ આપણે ખ્યાલ છે કે બેંકની અંદર સિક્યુરિટી સિસ્ટમ માટે તેમજ ફાયર એલાર્મ માટે ટ્રેપ સિગ્નલનો યુઝ થાય છે કે જ્યારે પણ ટ્રેપ સિગ્નલ એક્ટિવ થશે તો એને અટકાવી શકાશે નહીં. બીજા ઘણા પ્રકારના જે સિગ્નલ છે RST 7.5, RST 6.5, 5.5 એ બધા સિગ્નલને ડિસેબલ કરી શકાશે. RST 7.5 is a maskable interrupt. Second highest priority. It is a positive edge trigger. Internal flip-flop is triggered by rising edge. The flip-flop remain high until it clear by reset in. હવે reset in પિન વિશે આપણને ખ્યાલ છે કે જેટલા બી ઇન્ટરપ્ટ સિગ્નલ છે બધા ડિસેબલ કરવાનું જે કાર્ય છે એ રીસેટ ઇન પિન જ્યારે લો હશે ત્યારે બધા સિગ્નલ ડિસેબલ થઈ જશે. તો RST 7.5, RST 6.5, RST 5.5 એ બધા સિગ્નલ ઇન્ટરપ્ટ સિગ્નલ છે અને એ ત્યારે જ એક્ટિવ હશે કે જ્યારે રીસેટ પિન હાઈ હશે ત્યારે. ઇન્ટરપ્ટ રિક્વેસ્ટ. ઇન્ટરપ્ટ રિક્વેસ્ટ શેના માટે કે જો કોઈ આપણે કરંટ એક્ટિવિટી કરતા હોય તો એ કરંટ એક્ટિવિટીને જ્યારે આપણે સસ્પેન્ડ કરીને ન્યૂ એક્ટિવિટી સ્ટાર્ટ કરવાના હોઈએ ત્યારે INTRમાં આપણે યુઝ કરીએ છીએ. જ્યારે પણ આપણે નવી ઇન્ટરપ્ટ રિક્વેસ્ટ આપીએ છીએ ત્યારે એ ઇન્ટરપ્ટ રિક્વેસ્ટને એક્સેપ્ટ માઇક્રોપ્રોસેસર કરશે કે નહીં કરશે એનું એકનોલેજમેન્ટ જે સિગ્નલ થ્રુ આપણને મળે છે એ ઇન્ટરપ્ટ એકનોલેજમેન્ટ સિગ્નલ. ઇન્ટરપ્ટ એકનોલેજમેન્ટ સિગ્નલને શોર્ટની અંદર આપણે કહીએ છીએ INTA. હવે ડેટા બસ વિશે આપણને ખ્યાલ છે કે ડેટા બસ એ બાયડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરે છે અને ડેટા બસ જે પિન જોડે કનેક્ટેડ હોય છે એ પિન છે AD0 to AD7. These pins have dual purpose of transferring lower order address and data byte. હવે ધ્યાનથી જ્યારે આપણે અહીંયા જોઈએ છે તો AD0, AD7 જો એને આપણે છૂટું પાડીએ સેપરેટ કરીએ તો A0 to A7, D0 to D7. તો AD0 અને AD7 જે બાયડાયરેક્શનલ મોડની અંદર વર્ક કરે છે એ ડ્યુઅલ પર્પસ માટે યુઝ થાય છે કે એડ્રેસ અને ડેટા બંને ટ્રાન્સફોર્મ કરશે.
નેક્સ્ટ છે A8 815 યુનિડાયરેક્શનલ. હવે AD0 અને AD7 જે ડેટા અને એડ્રેસ બંને ટ્રાન્સફર કરે છે, જ્યારે હાયર ઓર્ડર એડ્રેસ બસ જે છે A8 અને A15 જે ફક્ત એડ્રેસ સેન્ડ કરવાનું કામ કરશે. અને એ યુનિડાયરેક્શનલ મોડની અંદર હશે કે A8 અને A15ની જે પિન છે એ પિન માઇક્રોપ્રોસેસરમાંથી એડ્રેસ મેમરી લોકેશનને પહોંચાડવાનું કામ કરશે. એડ્રેસ લેચ એનેબલ ALE. ALE સિગ્નલનો યુઝ એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે કે ALE સિગ્નલ શાના માટે યુઝ થાય છે. ALE સિગ્નલ જે છે, જે આપણે AD0 AD7 એ રીતના જોઈ ગયા, તો એ બંનેને છૂટા પાડવાનું કામ, એડ્રેસ અને ડેટા બંનેને અલગ અલગ કરવાનું કાર્ય એ ALE સિગ્નલ કરશે. ALE સિગ્નલ જ્યારે આપણે આર્કિટેક્ચરની અંદર જોયું છે ત્યારે ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શનની અંદર ALE સિગ્નલ આવશે. If ALE 1 then bus function as address bus. If ALE 0 then bus function as a data bus. કે જ્યારે ALE સિગ્નલ હાઈ હશે ત્યારે બસ ફંક્શન જે છે એ એડ્રેસ બસ તરીકે વર્ક કરશે. જ્યારે ALE લો હશે ત્યારે બસ ફંક્શન જે છે એ ડેટા બસ તરીકે વર્ક કરશે. S1 and S0. S1 and S0 are called status pin. They tell the current operation which is progress in 8085 microprocessor. હવે S0 અને S1 જે છે એ સ્ટેટસ પિન તરીકે યુઝ થશે કે 8085 પર કયા પ્રકારનું ઓપરેશન પરફોર્મ થઈ રહ્યું છે અને કયા પ્રકારના ઓપરેશન પ્રોસેસની અંદર છે એની જાણ S0 અને S1 સિગ્નલથી આપણને થશે. નેક્સ્ટ છે ઇનપુટ આઉટપુટ ઓર મેમરી. જ્યારે પણ ઇનપુટ આઉટપુટ ઓર મેમરી સિગ્નલ હાઈ હશે ત્યારે ઇનપુટ અને આઉટપુટ ઓપરેશન પરફોર્મ થશે. જ્યારે ઇનપુટ ઓર મેમરી એ સિગ્નલ લો હશે ત્યારે મેમરી ઓપરેશન પરફોર્મ થશે. બે પ્રકારના ઓપરેશન આ સિગ્નલની અંદર થઈ શકે છે. કાં તો ઇનપુટ ઓપરેશન થશે, કાં તો મેમરી ઓપરેશન થશે. જ્યારે ઇનપુટ આઉટપુટ ઓર મેમરી સિગ્નલ જે છે એ હાઈ હશે ત્યારે ઇનપુટ આઉટપુટ ઓપરેશન થશે. જ્યારે ઇનપુટ આઉટપુટ ઓર મેમરી સિગ્નલ 0 હશે ત્યારે મેમરી ઓપરેશન પરફોર્મ થશે. RD એટલે કે રીડ. જ્યારે પણ એ લો હશે ત્યારે એક્ટિવ હશે કે ઇનપુટ ડિવાઇસમાંથી જે પણ ડેટા છે એ મેમરી ડિવાઇસ પર કાં તો કંટ્રોલ સિગ્નલ એ ઓપરેશન રીડ કરશે. ઇટ ઇઝ એન એક્ટિવ લો સિગ્નલ. ઇટ ઇઝ કંટ્રોલ સિગ્નલ યુઝ ફોર રીડ ઓપરેશન એધર ફ્રોમ મેમરી ઓર ઇનપુટ ડિવાઇસ. મેમરીમાંથી કાં તો ઇનપુટ ડિવાઇસમાંથી જે પણ ડેટા છે એને રીડ કરવાનું કામ રીડ સિગ્નલ કરશે. રાઇટ ઓપરેશન, બરાબર, રાઇટ પિન WR એ પણ ત્યારે જ એક્ટિવ હશે જ્યારે રાઇટ સિગ્નલ લો હશે ત્યારે. હવે જેવી રીતે આપણે રીડ વિશે જોઈ ગયા એ રીતના રાઇટ ઓપરેશન એધર ઇન્ટુ મેમરી ઓર ઇન્ટુ આઉટપુટ ડિવાઇસ. A low signal indicates that data on the data bus must be written into selected memory location or into output device. હવે રાઇટ ઓપરેશન ક્યારે પરફોર્મ થશે કે જ્યારે WR સિગ્નલ લો હશે ત્યારે રાઇટ ઓપરેશન પરફોર્મ થશે અને રાઇટ ઓપરેશન કાં તો મેમરી પર પરફોર્મ થશે કાં તો આઉટપુટ ડિવાઇસ પર પરફોર્મ થશે. જ્યારે રીડ ઓપરેશન ઇનપુટ ડિવાઇસ પર કાં તો મેમરી પર અને રાઇટ ઓપરેશન મેમરી પર કાં તો આઉટપુટ ડિવાઇસ પર પરફોર્મ કરવામાં આવશે.
ready. This pin is used synchronizational slower peripheral device with fast microprocessor. ઓકે, હવે રેડી સિગ્નલનો યુઝ સિંક્રોનાઇઝેશન, જે આપણે શીખી ગયા કે હેન્ડશેક, જો આપણે હાથ લાંબો કરીએ તો સામેવાળો વ્યક્તિ પણ આપણા હાથને પકડે, તો એ રીતના રેડી સિગ્નલનો યુઝ થશે કે જેટલા બી પેરિફેરલ ડિવાઇસ છે એને માઇક્રોપ્રોસેસર જોડે કનેક્ટ કરવાનું કાર્ય રેડી સિગ્નલ કરશે. ડાયરેક્ટ મેમરી એક્સેસની અંદર હોલ્ડ અને HLD હોલ્ડ એકનોલેજમેન્ટ સિગ્નલનો યુઝ થાય છે. તો સૌથી પહેલાં જોઈએ હોલ્ડ. હોલ્ડ પિન ઇઝ યુઝ ટુ રિક્વેસ્ટ ધ માઇક્રોપ્રોસેસર ફોર ડાયરેક્ટ મેમરી એક્સેસ ટ્રાન્સફર. A high signal on this pin is a request to microprocessor to come off from the hold on buses. This request is sent by direct memory access controller. HLD stand for hold acknowledgement. The microprocessor uses this pin to acknowledge the receipt of hold signal. This means they are cut off from external environment. The control of these buses goes to direct memory control. હવે હોલ્ડ જે છે એ રિક્વેસ્ટ કરશે કે ડાયરેક્ટ મેમરી એક્સેસ, તો મેમરીમાંથી ડાયરેક્ટલી એક્સેસ કરવા માટે હોલ્ડ રિક્વેસ્ટ મોકલશે, જ્યારે HLD પેન એ એનું એકનોલેજમેન્ટ કે હોલ્ડ સિગ્નલ દ્વારા જે પણ રિક્વેસ્ટ મોકલવામાં આવી છે એનું રિપ્લાય એકનોલેજમેન્ટ પ્રોવાઈડ કરશે HLD પિન. હવે બે પ્રકારની જે પિન છે લાસ્ટ, VSS અને VCC. તો +5 પાવર વોલ્ટેજની જરૂર પડે છે આપણને 808 માઇક્રોપ્રોસેસર માટે. તો +5 પાવર વોલ્ટેજ સપ્લાય જે કરે છે એ પિનનું નામ છે VCC, જ્યારે ગ્રાઉન્ડ સિગ્નલ જે છે એને VSS તરીકે ઓળખીએ છીએ. તો ફર્સ્ટ ચેપ્ટરની અંદર ઇમ્પોર્ટન્ટ ટોપિક જે હતા એ આપણે જોઈ ગયા. બસ સ્ટ્રક્ચર, જેની અંદર 3 પ્રકારની બસ હોય છે: એડ્રેસ બસ, ડેટા બસ અને કંટ્રોલ બસ. ત્યારબાદ 8085 માઇક્રોપ્રોસેસરનું ઇન્ટરનલ આર્કિટેક્ચર જોયું, અને ત્યારબાદ જોયું આપણે 8085નું પિન ડાયાગ્રામ. પિનની અંદર આવશે 40 પિન, અને એ પિન એ જ હશે કે જે આપણે 8085 માઇક્રોપ્રોસેસર આર્કિટેક્ચરની અંદર જોઈ કે ઇન્ટરપ્ટ સેક્શનની અંદર 6 પિન આવેલી હોય છે. પછી જે ટાઈમિંગ અને કંટ્રોલ સેક્શન છે એની અંદર 12 પિન આવેલી હોય છે. ત્યારબાદ સિરિયલ ઇનપુટ આઉટપુટ ડેટાની અંદર 2 પિન આવેલી હોય છે. અલગ અલગ પ્રકારના રજિસ્ટર આવેલા હોય છે. એક્યુમ્યુલેટર છે, ફ્લિપ ફ્લોપ છે, ટેમ્પરરી રજિસ્ટર છે, એરેથમેટિક લોજિક યુનિટ છે, ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર છે, ઇન્સ્ટ્રક્શન રજિસ્ટર, ત્યારબાદ ઇન્સ્ટ્રક્શન એન્કોડર, મશીન સાયકલ ડીકોડિંગ, ટાઈમિંગ કંટ્રોલ સેક્શન, એડ્રેસ ડેટા બફર, તેમજ જનરલ પર્પઝના રજિસ્ટર BC, DE, HL, સ્ટેક પોઇન્ટર, પ્રોગ્રામ કાઉન્ટર, ઇન્ક્રીમેન્ટર, ડિક્રીમેન્ટર, એ જેટલા બી અલગ અલગ ટાઈપના રજિસ્ટર છે, કમ્પોનન્ટ છે, એના વિશે આપણે ડિટેલની અંદર સ્ટડી કરી છે. તો હાલ અહીં આપણું ફર્સ્ટ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે માઇક્રોપ્રોસેસર અને એસેમ્બલી લેંગ્વેજ પ્રોગ્રામિંગની અંદર. તો નેક્સ્ટ ટાઈમે આપણે જોઈશું સેકન્ડ ચેપ્ટર.